આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. મેસી 241 D.I. ફર્ગુસન ટ્રેક્ટર છે. તમારે બીજા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ લેવી હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ જોવા મળશે. તેના ઉપર ક્લિક કરી તે બીજા વાહન અને પશુ લઈ શકશો. તો વિડીયો છેલ્લે સુધી જોજો. નવા વિડીયો દરરોજ જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંદર તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી 241 ફર્ગુસન ટ્રેક્ટર, રામસિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2010ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ એન્જિન, પાવરફુલ, ચોખ્ખું સાચવેલું આખું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે, કંપનીનો કલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ લઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે. સીટ છત્રી એકદમ ન્યૂ કન્ડિશનમાં. બાકી તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. કમ્પ્લીટ આખું સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. બેટરીનું કન્ડિશન પણ સારું. ટ્રેક્ટરના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. હવે રામસિંહનું આ ટ્રેક્ટર કિંમત 3,25,000માં રામસિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ અને ગામ તમને પાનાદર ગામે જોવા મળશે. વિડીયો નીચે રામસિંહ નામ આપેલું છે ટ્રેક્ટરના માલિકનું. 820003 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712 49 8 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.